તો શું હોય, બેકએન્ડ ડેવલપર અલગ હોય, બરાબર. બેકએન્ડ ડેવલપર તમને આ રીતે એક પોસ્ટમેનનું કલેક્શન આપી દે, જે રીતે મેં હમણાં બનાવ્યું છે. એપમાં ફ્રન્ટ એન્ડ આવે, બેકએન્ડ એટલે જે ડેટાબેઝ ને બધું બધું મેનેજ કરતું હોય તે બેકએન્ડ કહેવાય. ના, એ ફ્રન્ટ એન્ડમાં પાછું ગણાય. બેકએન્ડ એટલે શું કે જ્યારે તમારે કોઈ બીજા સર્વર સાથે, જો હું તમને એક એપીઆઈ બતાવું, હમણાં બનાવી હતી. ઓકે, ચાલો. સો આ જે છે નોર્મલી કેવી રીતના તમારે કામ કરવાનું, પેલો બેકએન્ડ ડેવલપર તમને આ રીતે આપે કે ભાઈ જો આ બધી એપીઆઈ આમાં છે, તમારે શું કરવાનું, એને ઇમ્પોર્ટ કરી દેવાનું. એટલેથી ઇમ્પોર્ટ કરીને ડેસ્કટોપ પરથી આપણે આ વસ્તુ લઈ એને ઇમ્પોર્ટ કરી આઈડીને સ્ટુડન્ટ એપીઆઈ બધી બનાવેલી છે, બરાબર. એમાંથી આ બધી વસ્તુનો મતલબ શું, ઇન્સર્ટ પ્રોડક્ટ નોર્મલ, કે જેમાં તમારા આ રીતે પી નેમ એ તમને બધું સમજાઈ દે કે જો આ ભાઈ મારી એપીઆઈ નું નામ છે, એમાં 3 પેરામીટર પાસ કરવાના, પી નેમ, ક્વોન્ટિટી અને પ્રાઇસ, બરાબર. હવે જો આ એપીઆઈ ને આપણે રન કરીએ, ને આ જે છે આ મેં ઓલરેડી પેજ બનાવી દીધું છે. તમે કહેતા હતા ને કે વેબસાઇટ થી કઈ રીતે કનેક્ટ થાય, આ વેબસાઇટ છે pixieapp.com, નામે એનું પેજ બનાવવાનું છે. હવે તમે ફ્લટરમાંથી આ એપીઆઈ કોલ કરશો. ઓકે, આ એપીઆઈ કોલ કરશો ને મેં આવા ડેટા નાખ્યા છે, લાઈક ટેસ્ટ સેન્ડ કર્યું, તમારું આ રીતે રિસ્પોન્સ આવ્યો. આ જેસોન છે, સમજાવું જેસોન છે. તો આ ટેસ્ટ 1 વાળી પ્રોડક્ટ તે જો ઓટોમેટિકલી વેબસાઇટ પર આવી આ રીતે ચાલે. એટલે એકચ્યુઅલી થાય શું છે, જસ્ટ ખાલી આ એપીઆઈ ડેટાબેઝમાં ડેટા સ્ટોર કરી આપે, અને વેબ ડેવલપરે એક ડેટાબેઝ યુઝ કર્યું છે આટલે ડેટા ડિસ્પ્લે કરાવવા માટે. ધારો કે તમે આટલેથી બીજી નવી પ્રોડક્ટ નાખશો તો ડેટાબેઝમાં એન્ટ્રી પડશે, ડેટાબેઝમાં એન્ટ્રી પડશે એટલે ઓટોમેટિકલી એ વેબસાઇટ પર આવી જવી જોઈએ. આ રીતે કામ ચાલે. ખ્યાલ આવ્યો? ઓકે. ના, ટેસ્ટ 1 મેં 500 નાખી બીજી પ્રોડક્ટ. ના, ઇમેજ હજુ ડાયનેમિક નથી, સ્ટેટિક જ છે. ઇમેજ અપલોડનું કોડિંગ હજુ નથી કર્યું. પહેલા આપણે નોર્મલ ઇન્સર્ટ જ બધા કરશું, પછી વ્યૂ ઇન્સર્ટ આપણે ડિલીટ વ્યૂ શીખાઈ જાય પછી ઇમેજ અપલોડ કરાવશું. આ તો મારે તમને ડેમો બતાવવો હતો, એટલા માટે મેં આ એક પેજ બીજું બનાવી દીધું કે તમે આટલેથી પ્રોડક્ટ જે પણ નાખો એ બધી પ્રોડક્ટ ત્યાં દેખાશે. ઓકે, પીએચપી બૂટસ્ટ્રેપ જ છે જો રો ને આના, કેમ કે વેબસાઇટની અંદર ઓબ્વિયસલી બૂટસ્ટ્રેપ આવે, તો જો આ બૂટસ્ટ્રેપ જ યુઝ કરેલું છે, મેં કંઈક નવું નથી કર્યું. ઓકે, લાવો ચાલો બુક અને પેન આપો. સો હવે આપણે આ જે પર્ટિક્યુલર એપીઆઈ છે એ એપીઆઈ કોલ કરવાની છે. કાલનું ખાલી ગેટ અને પોસ્ટ યાદ રાખો, એડ પ્રોડક્ટ એડ એમ્પ્લોયી આપણે ફરીથી કરીએ છીએ બધું. ઓકે, બીકોઝ અમે ત્યાં પણ ડિસ્કસ કર્યું મેં બીજા મેડમ સાથે પણ, તો એમણે પણ કહ્યું કે આમાં કન્ફ્યુઝ થઈ જશે સ્ટુડન્ટ. સો એના કરતાં બેટર કે જે લોકોને કામનું જ નથી તે આપણે ડાયરેક્ટ જ એપીઆઈ બનાવીને આપી દો, જે રીતે કંપનીમાં ચાલે છે તે રીતે. ઓકે, સો તમને આ રીતે કોઈ પણ કંપની હોય જે બેકએન્ડ છે, બેકએન્ડ ડેવલપર તમને આ રીતે એપીઆઈ આપી દે. આ એપીઆઈ નું નામ છે, આ એપીઆઈ ના પેરામીટર છે અને આ એનો રિસ્પોન્સ છે. હવે સમજો, ફ્લટરમાંથી આપણે આ સર્વર પર ડેટાબેઝ છે ને ડેટાબેઝ સાથે એપીઆઈ કનેક્ટ છે. ઓકે, કોઈ પણ હોઈ શકે. આ મેં પીએચપીમાં બનાવેલી છે, આ રીતે ડોટનેટમાં પણ હોઈ શકે, કોઈ પણ લેંગ્વેજની અંદર એપીઆઈ બનાવી શકે બધા કોઈ. ઓકે, સો ફ્લટરમાંથી તમારે હવે કોઈ એપીઆઈ કોલ કરવાનું છે, લાઈક આ ઇન્સર્ટની એપીઆઈ છે, તો એમાં શું કર્યું તમે કે જેવું એડ બટન પર ક્લિક કર્યું એટલે આ બધો ડેટા આપણે એપીઆઈ ને આપી દીધો. હવે એપીઆઈ ને જ્યારે તમે ડેટા આપી દો, હવે બાકીનું કામ આનું છે. હવે મેં જસ્ટ ખાલી આ પી ને ક્વોન્ટિટી અને પ્રાઇસ આપી દીધી. હવે આટલે લોજિક એ બેકએન્ડ ડેવલપરનું છે કે એ શું કરે છે આટલે, બરાબર. બટ એ જ્યારે તમને રિસ્પોન્સ આપે ને, કાલે આપણે રિસ્પોન્સ શું લેતા હતા, યસ અને નો, યસ અને નો. બટ એમાં રિસ્પોન્સમાં શું થતું, ખાલી કોઈ એક જ વેલ્યુ તમે પાસ કરી શકો, કાં તમે યસ આપી શકો કાં નો આપી શકો. મારે મલ્ટિપલ વેલ્યુ પાસ કરવી હોય તો જ્યારે એપીઆઈ કોઈ પણ લેંગ્વેજમાં બનેલી હોય એ જ્યારે તમને રિસ્પોન્સ આપે ને, એ રિસ્પોન્સ જો મલ્ટિપલ હોય, લાઈક જો આટલે રિસ્પોન્સ મલ્ટિપલ આવેલા છે, એક સ્ટેટસ પણ છે અને એક મેસેજ પણ છે કે પ્રોડક્ટ એડેડ સક્સેસફુલી અને સ્ટેટસ ઇક્વલ્સ ટુ ટ્રુ, બે વસ્તુ મોકલે, તો આ ઓલવેઝ જેસન ફોર્મેટમાં મુકાય. જેસનનું ફૂલ ફોર્મ છે જાવાસ્ક્રિપ્ટ ઓબ્જેક્ટ નોટેશન. આ નોર્મલી ડેટા રિપ્રેઝન્ટેશન માટે યુઝ થાય. ઓકે, અમે રિએક્ટ જેએસ ની અંદર પણ
અત્યારે એમનું કામ ચાલે છે. રિએક્ટ જેએસમાં પણ એપીઆઈ પીએચપીમાં બનાવેલી છે અને રિએક્ટ જેએસ ની અંદર એ એપીઆઈ કોલ કરીએ છીએ. તો એ પણ જેસનમાં જ રિસ્પોન્સ આપે છે. તો તમે વિચારો કે રિએક્ટ જેએસ એક આખી અલગ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, ફ્લટર આખું અલગ છે, બટ બંનેમાં એપીઆઈ સેમ જ છે. તમે એમની પણ એપીઆઈ ચેક કરશો, સેમ આવી જ બનાવેલી એ આ સેમ જ એપીઆઈ કોલ કરે, સેમ જ હોય. ઓકે, સો આ એક મિડલવેર જેવું કામ કરે. ઓકે, તમારું સર્વર યા ડેટાબેઝ અને તમારું જે અલગ પ્રોગ્રામિંગ લેંગ્વેજ હોય આ રિએક્ટ જેએસમાં મેં કોલ કરી. એ રીતે એંગ્યુલર હોઈ શકે, વ્યૂ જેએસ હોઈ શકે, કોઈ પણ પ્રોગ્રામિંગ લેંગ્વેજની અંદર એપીઆઈ તમારી કોમન જ હોય. તો જ્યારે પણ કોઈ પણ એપીઆઈ તમને ડેટા રિટર્ન આપે ને તો જેસન ફોર્મેટમાં આપે. હવે જેસન જ કેમ આપે? કેમ કે જેસન બધી જ પ્રોગ્રામિંગ લેંગ્વેજ સાથે કમ્પેટેબલ છે. ધારો કે આટલે તમે રિસ્પોન્સ પીએચપીમાં આપતા હશે તો પીએચપી તો ઓબ્વિયસલી આ સપોર્ટ નહીં કરશે, આ પણ નહીં સપોર્ટ કરે બીકોઝ આ તો રિએક્ટ છે, આ ડાચ છે, તો આ વસ્તુ તો સપોર્ટ જ નહીં કરે પીએચપીમાં. જો ધારો કે એપીઆઈ તમને પીએચપીમાં ડેટા આપતો હોય બરાબર, તો આ રીઝનથી એક વચ્ચે એક અલગ પ્રોગ્રામિંગ લેંગ્વેજ આવી ગઈ જેસન. જેસન કેમ કે બધી જ પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં ચાલે. તમે જાવા, ડોટનેટ, ફ્લટર, રિએક્ટ, વ્યૂજેએસ, એંગ્યુલર બધામાં જ જેસન સપોર્ટ કરે. તો આ જે છે આ એકચ્યુઅલી જેસનનો રિસ્પોન્સ છે. હવે જેસનની અંદર તમને નોર્મલી કેવી રીતે શીખવાનું આવશે, લાઈક એક બીજું ગેટ પ્રોડક્ટ વાળી મેં એપીઆઈ બનાવેલી છે. આ ખાલી ખાસ સમજજો કે આ બધા સ્પેશિયલ સિમ્બોલ્સ છે એના મતલબ શું છે. લાઈક ઓકે, આ એક બીજું મેં જેસન બનાવેલું છે બરાબર. તો જો આ જે બ્રેકેટ છે કર્લી બ્રેસીસ, ઓકે, આને કહેવાય જેસન ઓબ્જેક્ટ. ઓકે, ધેન આ સ્ટેટસ આવું લખેલું છે, સ્ટેટસ અને ટ્રુ. આને કહેવાય જેસન સ્ટ્રિંગ અને આ કહેવાય જેસન વેલ્યુ. ઓકે, જેસન સ્ટ્રિંગ, જેસન વેલ્યુ. પછી આ જે બ્રેકેટ છે, પછી આવી રીતના લખ્યું છે ડેટા નેમ બ્રેકેટ છે, આને કહેવાય જેસન એરે. મલ્ટિપલ વેલ્યુ સ્ટોર કરે. સી આ જેસન એરેમાં મલ્ટિપલ ઓબ્જેક્ટ સ્ટોર કરાવવાના છે અને આમાં પાછા ઓબ્જેક્ટ છે, એમાં પાછી જેસન સ્ટ્રિંગ, અલગ અલગ જેસન સ્ટ્રિંગ છે. ઓકે, આ રીડ કરવાનું બહુ ઇઝી, આપણે હમણાં રીડ કરીએ. ઓકે, સો આ જે વસ્તુ છે આ ખાસ સમજો. જેસન ઓબ્જેક્ટ, જેસન સ્ટ્રિંગ, જેસન વેલ્યુ, જેસન એરે. એરેની અંદર પાછા બધા ઓબ્જેક્ટ્સ છે. આ ઓબ્જેક્ટ્સ આપણે રીડ કરવાના હોય નોર્મલી, બરાબર. આ આખું જેસન કઈ રીતે રીડ થાય એ આપણે શીખશું. ઓકે, ચાલો તો અત્યારે આપણે ફોકસ કરીએ આઈડિયા આ એપીઆઈ પર, બરાબર. pcapps.com પછી સ્ટુડન્ટ એપીઆઈ અને મેં બધી એપીઆઈ બનાવી દીધી છે. ઓકે, તો આ એપીઆઈ હવે કોલ કરે. હવે આમાં કોઈ ઇન્ટરનેટ કે એવું બધું કઈ જરૂર નથી બીકોઝ એપીઆઈ ઓનલાઈન છે, બરાબર. તો આ એપીઆઈ ને આપણે કોલ કરીએ. ઓકે, તો સેમ જ વસ્તુ URI. ઓકે, અને આ જે પર્ટિક્યુલર એપીઆઈ છે એને કોલ કરી સર્વર ના કરી નાખ્યો આપણે. રિસ્પોન્સ ઇક્વલ્સ ટુ વેઇટ http.post URL પાસ કરી અને એપીઆઈ માં પાસ કરવાના છે 3 પેરામીટર. p નેમ, તો એ નેમ માં બરાબર, ક્વોન્ટિટી. જો હવે એપીઆઈ વાળાએ જેવી લખેલી છે એ એક્ઝેક્ટ જ તમારે પાસ કરવા પડે પેરામીટર. ઓકે, એન્ડ હા આપણું વેરિયેબલ ગમે તે હોય છે. ઓકે, તો પ્રાઇસ એટલે if response dot status code 200 આવે છે એનો મતલબ કે બધું બરાબર છે, else આપણે આટલે એરર આવશે. રીટ પ્રિન્ટ. હવે બધી જગ્યા પ્રિન્ટની જગ્યા પર તમારે ફ્લટર ટોસ લખવાનું છે. ઓકે, ચાલો હવે સ્ટેટસ કોડ આવ્યો ને પેલી બોડી જે હતી તે આપણે રીડ કરીએ. બોડી એટલે આખું રીડ થશે, તો બોડી ઇક્વલ્સ ટુ response dot body dot toString. આપણે એને સ્ટ્રિંગમાં, આ એકચ્યુઅલી સ્ટ્રિંગ આવે, આવી રીતના આવે, આવી રીતના તમને રિટર્ન મળે, બરાબર. હવે એકચ્યુઅલી જોવા જાવ તો આ છે શું? જેસન ઓબ્જેક્ટ છે, બ્રેકેટ છે એટલે જેસન ઓબ્જેક્ટ છે. તો પહેલું તો જે આ સ્ટ્રિંગમાં તમારી બોડી આવી છે એને મારે જેસનમાં કન્વર્ટ કરવી પડશે. મેં તમને કહ્યું જેસન બધી જ પ્રોગ્રામિંગ લેંગ્વેજ સપોર્ટ કરે, ફ્લટર પણ સપોર્ટ કરે છે. તો
આપણે where json equals to json decode આ એક ફંક્શન છે જે સ્ટ્રિંગ ને જેસન માં કન્વર્ટ કરી આપે decode ઓકે અને આને ઇમ્પોર્ટ કરવાનું છે ડેટા કન્વર્ટ માટે જેસન કન્વર્ટ માટે બસ તો આપણને આ જેસન હવે મળી ગયું હવે જેસન માં શું છે બે વેરિયેબલ છે એક સ્ટેટસ નામનો વેરિયેબલ અને એક મેસેજ નામનો વેરિયેબલ જેસન સ્ટ્રિંગ છે આપણે આ રીડ કરવાની કે જો સ્ટેટસ ટ્રુ આવે તો આ જે મેસેજ છે તે આપણે પ્રિન્ટ કરાવી દેવાનું ઓકે પછી જો એટલે બીજું એપીઆઈ વાળા તમને આ પણ સમજાવે કે તમે એક પણ પેરામીટર ઓછું આપ્યું હશે ને તો ફોલ્સ આવશે અને પેરામીટર મિસિંગ આવી એરર આવશે બરાબર એમનું હોય એ તમને આટલે સમજાવી દે કે જો તમે એક પણ પેરામીટર એમ તેમ કરશો ને તો આવી એરર આવી જશે એટલે આપણે તો શું કરવાનું છે ચેક કરવાનું છે સ્ટેટસ ટ્રુ આવે તો આ મેસેજને પ્રિન્ટ કરાવી ફોલ્સ આવે તો પણ મેસેજને પ્રિન્ટ કરાવી દો તો ઇફ હવે આપણે જેસનમાંથી સ્ટેટસ શું આવ્યું રીડ કરવાનું સો જેસન ઓફ ઓબ્જેક્ટમાંથી સ્ટ્રિંગ આ રીતે રીડ થાય કઈ સ્ટેટસ વાળું જો ટ્રુ આવે છે જે મેસેજ છે તેને રીડ કરી લો સો મેસેજ ઇક્વલ્સ ટુ જેસન ઓફ મેસેજ ડોટ ટુ સ્ટ્રિંગ જો સ્ટેટસ રીડ કર્યું આપણે આમાંથી જેસન ઓબ્જેક્ટમાંથી અને એક મેસેજ રીડ કરી દીધો બસ આ થઈ ગયું ઓકે એલ્સ તમે સ્ટેટસ નહીં ચેક કરાવો ને અને ડાયરેક્ટ મેસેજને પ્રિન્ટ કરાવી દો તો પણ ચાલે કેમ કે એપીઆઈ વાળો તો તમને મેસેજ જ આપે છે ઇન્સર્ટ થયું કે નથી થયું બટ તો પણ તમારે આમાં આ રીતે કરવું હોય કે જો સક્સેસફુલી ઇન્સર્ટ થઈ જાય તો નેક્સ્ટ એવું જ લોજિક છે કે નેક્સ્ટ પેજ પર રીડાયરેક્ટ કરવાનું છે તો એટલે નેક્સ્ટ પેજ પર રીડાયરેક્ટ કરો મતલબ થેન્ક યુ વાળા પેજ પર રીડાયરેક્ટ કરો અને આની અંદર ઓબ્વિયસલી ફોલ્સ આવે તો તમારે એરર બતાવવાની છે આમાં રીડાયરેક્ટ નહીં થાય આમાં એરર બતાવો ઓકે સો ટ્રુ આવે તો આપણે મેસેજને પ્રિન્ટ કરાવ્યો અને એને થેન્ક યુ વાળા પેજ પર રીડાયરેક્ટ કરાવી શકીએ ફોલ્સ આવ્યું રાઈટ ઓકે ચાલો આ વસ્તુ ચેક કરીએ કે ચાલે છે એપ્લિકેશન સાથે સાથે પણ કરે અમુક ડિઝાઇનિંગ થઈ જાય પછી કરે ઓકે પ્રોડક્ટ એડેડ સક્સેસફુલ આ એપીઆઈ માંથી જે રિસ્પોન્સ આવ્યો આ રિસ્પોન્સ ને મેં પ્રિન્ટ કરાવ્યો છે બરાબર અને એડેડ સક્સેસફુલી થયું તો આટલે વેબસાઇટ પર ડેટા આવી ગયો એટલે એકચ્યુઅલી ડેટા આ તો જસ્ટ ખાલી ડેમો માટે છે આ બધો ડેટાબેઝમાં ડેટા સ્ટોર આપણે ખાલી આટલે રિસ્પોન્સ આવ્યો તે જોવાનું પછી હવે પછી ગમે તે કરતા ત્યાં ઓકે સો આ રીતે આપણે એક એડની એપીઆઈ પોસ્ટ એપીઆઈ કોલ કરી ઓકે પિક્સી એપ્સ પછી ઇન્સર્ટ પ્રોડક્ટ નોર્મલ ડોટ પીએચપી હવે તમારે સેમ વસ્તુ કરવાની છે ઇન્સર્ટ એમ્પ્લોયી નોર્મલ આમાં સેમ નેમ સેલેરી ડિપાર્ટમેન્ટ જેન્ડર પાસ થાય છે બરાબર ડિપાર્ટમેન્ટમાં ડ્રોપડાઉન હશે જેન્ડરમાં તમારે રેડિયો બટન આપવાનું છે અને આ છે એપીઆઈ બસ હવે આમાં ખાલી આ એપીઆઈ કોલ કરીને ડેટા પાસ કરી ઈમેલ આઈડી નથી નેમ સેલેરી ડિપાર્ટમેન્ટ અને જેન્ડર આ રીતનો તમને રિસ્પોન્સ આવશે એમ્પ્લોય એડેડ સક્સેસફુલી બરાબર ફ્લટર ટોસ્ટમાં આવવું જોઈએ એમ્પ્લોય એડેડ સક્સેસફુલી અને બધું બ્લેન્ક થઈ જવું જોઈએ એડ થઈ આ એમ્પ્ટી થઈ જવા જોઈએ બરાબર ચાલો એ થઈ જાય પછી આપણે વ્યૂનું કોડિંગ શીખીએ એ વ્યૂ માટે પણ મેં ઓલરેડી એપીઆઈ બનાવી દીધી છે અહીંયા કેટ પ્રોડક્ટ એમાં આ રીતનો રિસ્પોન્સ આવે છે તમે જેટલી પણ પ્રોડક્ટ એડ કરી ને એ બધા એરેની અંદર બધા ઓબ્જેક્ટ આવી જાય છે ઓકે વ્યૂને આપણે બે રીતે શીખવાના છે આ વ્યૂ પ્રોડક્ટ નોર્મલ હવે એની નીચે જ બનાવજો વ્યૂ પ્રોડક્ટ મોડેલ એવું કરજો ઓકે પછીથી બનાવજો હમણાં કંઈ કામ પેલા એમ્પ્લોયનું કરો પછી આમાં એ કાઢી નાખો એની જગ્યાએ પણ હવે આવ્યું આ કોડિંગ હવે કાઢી નાખો ઓકે સેમ જ છે
ખાલી આ એપીઆઈ જે છે એ એપીઆઈ મેં અલગ કરી નાખી છે, તમારે ઓનલાઈન એપીઆઈ આપવાની છે. ઓકે.